કોંગ્રેચ્યુલેશન ફોર તમે તમારું પહેલું સેમિસ્ટર સારી રીતે પૂરું કરી દીધું. તમારી આશા અરમાન પ્રમાણે, તમારા મમ્મી પપ્પાની ઈચ્છાઓ પ્રમાણેના માર્ક્સ હોપસો કે તમે લોકોએ મેળવી લીધા હશે. અને હવે તમારું સેકન્ડ સેમિસ્ટર, એના માટે બેસ્ટ ઓફ લક. ખૂબ સારી રીતે, કદાચ પહેલા સેમિસ્ટરમાં કંઈ કચાસ રહી ગઈ હોય તો એનું તમે આમાં ડબલ બોનાન્ઝા જેને કહીએ ને, કે એના વધારેમાં વધારે માર્ક્સ કવર કરી લો. કારણ કે અંતે તો તમારા ચારેય સેમિસ્ટરનું મળીને જ તમારે તમારું ઇવેલ્યુએશન કે મેરિટ નક્કી થવાનું છે. અને લકીલી તમારું સેકન્ડ સેમિસ્ટર, આજે તમારું બીજું સેમિસ્ટર છે સેમ 2, તો એમાં તમારા બાયોલોજીમાં બહુ જ ઓછા ચેપ્ટર છે. તમારે માત્ર 6 ચેપ્ટર કરવાના છે આ સેમિસ્ટરમાં. અને એ 6 ચેપ્ટર જે છે એમાં પણ તમારે 3 વનસ્પતિ શાસ્ત્રના છે અને 3 પ્રાણીશાસ્ત્રના છે. એટલે આપણા સેમ 2 ના જીવ વિજ્ઞાન, એનો આપણે પેલા આછો પાતળો ખ્યાલ લઈ લેશું. અને એમાં કુલ 6 ચેપ્ટર આ વખતે તમારે બંને 3-3 50-50 છે, કોઈને અન્યાય નથી. 3 વનસ્પતિ શાસ્ત્ર છે અને 3 પ્રાણીશાસ્ત્રના ચેપ્ટર છે, બીજું કઈ નથી. આ વખતે તમારે બાયોકેમેસ્ટ્રી જેવું કઈ નથી, જનીન વિદ્યા પણ નથી, કે પર્યાવરણના એવા કોઈ પણ વધારાની કોઈ વાત નથી. એ એકદમ ટુ ધ પોઈન્ટ વનસ્પતિ, એની બાહ્યકાર વિદ્યા અને અંતસ્થ વિદ્યા, પછી પ્રાણીની બાહ્યકાર વિદ્યા અને પ્રાણીઓની અંતસ્થ વિદ્યા. પ્રાણીઓમાં સિલેક્ટેડ 3 પ્રાણી તમે ડિટેલમાં ભણવાના છો, અળસિયું, વંદુ અને દેડકું. જ્યારે વનસ્પતિમાં તમારે જનરલ, ઓવરઓલ, એકદળી અને દ્વિદળી, પણ મુખ્યત્વે સપુષ્પી વનસ્પતિઓ વિશે તમે ભણવાના છો. એટલે આ તમારા આખા સિલેબસની એક તમને જેને કહેવાય ને કે રૂપરેખા જેવું તમને ખ્યાલ આવી ગયો કે તમારે આ વર્ષે, એટલે આઈમીન આ 4-5 મહિનાઓમાં શું ભણવાનું છે. સરસ મજાનો ટૂંકો એવો આપણો આ જે સિલેબસ છે એનો હવે આપણે શુભારંભ કરીશું. અને એમાં આપણું જે પહેલું પ્રકરણ છે એ આપણે લઈશું, એ છે તમારે વનસ્પતિ, એની બાહ્યાકાર વિદ્યા પાર્ટ 1. હવે બાહ્યાકાર વિદ્યા એટલે તમને ખબર પડી જશે કે જેને બહારથી જોઈને માત્ર બાહ્ય લક્ષણોના આધારે આપણે જે અભ્યાસ કરીએ, કોઈ જાતનો આપણે એમાં છેદ લેવાની કે આડો છેદ, ઉભો છેદ, અંતસ્થ રચના એ આપણે આ પ્રકરણમાં આમાં નહીં ભણીએ. હા, વચ્ચે 1-2 જગ્યાએ તમને આપ્યું છે, જેમ કે ઓર્કિડનો અને એનો છેદ બતાવ્યો છે, પણ ઓવરઓલ માત્ર બાહ્ય લક્ષણોનો અભ્યાસ તમારે કરવાનો છે. અને બાહ્યાકાર વિદ્યા એને આપણે અંગ્રેજીમાં મોર્ફોલોજી કહીએ છીએ, તો એ તમારે યાદ રાખવાનું. થોડી ઇંગ્લિશ વોકેબ્યુલરી તમે જાણેલી હશે તો તમને ઘણું સારું પડશે. એને આપણે કહેશું મોર્ફોલોજી. હવે આ જે પાર્ટ 1 છે એમાં તમે શું ભણવાના છો એની આપણે વાત કરી લેશું. તો વનસ્પતિની બાહ્યાકાર વિદ્યા પાર્ટ 1, એના અંતર્ગત તમારે ભણવાનું છે મૂળ, પ્રકાંડ અને પર્ણ. બાકીના જે અંગો છે, જેમ કે એના પુષ્પ, પછી એના ફળ, બીજ વગેરે, એ બધું બીજા પ્રકરણમાં છે. તો ચાલો આપણે શરૂ કરી દઈએ આપણી બાહ્યાકાર વિદ્યા. એક વસ્તુ આપણે જોઈશું અહીંયા, કે આપણી આ બાહ્યાકાર વિદ્યા જે પણ આપણે ભણવાના છીએ બંને પાર્ટમાં, તો એ માત્ર અને માત્ર સપુષ્પી વનસ્પતિઓ માટેની જ છે. એટલે આપણે અહીંયા આપણો જે ક્રાઇટેરિયા જેને કહીએ, કે આપણે કઈ નિર્ધારિત શ્રેણી કે વનસ્પતિમાં આપણે એનો અભ્યાસ કરવાનો છે, તો એ આપણે માત્ર ઉચ્ચ કક્ષાની, એટલે કે આપણે એને કહેશું કે સપુષ્પી વનસ્પતિ જે છે એનો અભ્યાસ આપણે કરવાનો છે. અને સપુષ્પી વનસ્પતિઓમાં પણ ખૂબ વિશેષતા જોવા મળે છે.
અત્યંત નાના કદથી લઈને સિકોયા સેમ્પરવિરેન્સ, પછી નીલગીરી અથવા યુકેલિપ્ટસ. તમે પહેલા સેમિસ્ટરમાં ભણતા હતા સૌથી નાના કદની, તો જામિયા પાઇગમિયા હતી, જો તમને યાદ હોય તો. આપણે થોડુંક રિવિઝન કરીએ એવા, ને તમને પણ પહેલું સેમિસ્ટર થોડું હજુ યાદ જ હશે. તો જામિયા પાઇગમિયા વોલ્ફિયા, આ બધી એકદમ નાની વનસ્પતિ છે. જયારે બહુ મોટા કદની વનસ્પતિમાં એક હતું તમારે આફ્રિકન વૃક્ષ, સિકોયા સેમ્પરવિરેન્સ, અને બીજા નંબરે નીલગીરી. તો આ બંને ઘણી મોટી, અને આપણે એમ કહી શકીએ કે મહાકાય વનસ્પતિઓ છે, તો બિલકુલ ખોટું નથી. ઓવરઓલ જોઈએ તો સૂક્ષ્મ સપુષ્પી વનસ્પતિઓની વાત છે, સૂક્ષ્મથી લઈને મહાકાય સુધીની તમામ વનસ્પતિ, એમાં એકદળ દ્વિદળ બધું જ આવી ગયું. તો સપુષ્પ વનસ્પતિઓનો જે કુલ અત્યાર સુધી નોંધાયેલો અંદાજિત આંકડો એ લગભગ 3 લાખ સુધી પહોંચી ચૂક્યો છે ઓલરેડી. તો આ 3 લાખ જેટલી જે સપુષ્પી વનસ્પતિઓ અત્યાર સુધી જે ઓળખાયેલી છે, અસ્તિત્વમાં છે, તો એમાંની જે લાક્ષણિકતાઓ છે એના અંગે આપણે અત્યારે ભણવાના છીએ. મુખ્ય લક્ષણોમાં આપણે કદની તો વાત કરી દીધી કે કદ એકદમ નાનું અથવા તો અતિશય મોટું, 100 થી 150 મીટર જેટલી ઊંચાઈ પણ એની હોય છે. ત્યાર પછી આપણે જોઈએ તો એ એક વર્ષાયુ હોઈ શકે કે બહુ વર્ષાયુ હોઈ શકે. એટલે કે એક જ વખત આપણે વૃક્ષને ઉગાડ્યું પછી એ વર્ષોના વર્ષો સુધી, જેમ કે વડ છે 100, 150 વર્ષ, 500 વર્ષ સુધીના, અને ઇવન એનાથી પણ વધારે ઐતિહાસિક વૃક્ષો આપણે એને કહી શકીએ, જેણે કેટલી સદીઓ જોઈ હોય એવા પણ વૃક્ષો આમાં સમાવેશ થાય છે. આ ઉપરાંત આપણે જોઈએ તો આ વનસ્પતિ જે છે એના સ્વરૂપ, આ આપણે જે હમણાં કહ્યું એ તેની વયની વાત કરી, હવે આપણે જોવું છે કે એનું સ્વરૂપ કેવું હોઈ શકે. તો આ જે વનસ્પતિઓ છે એનું સ્વરૂપ, એ છોડ પણ હોઈ શકે, શૂક સ્વરૂપે પણ હોઈ શકે છે, અને મોટા વૃક્ષ સ્વરૂપે પણ હોઈ શકે છે. કેટલીક આરોહી વનસ્પતિઓનો પણ આમાં સમાવેશ થઈ જાય છે, અને આ રીતે એ જલોદભીદ કે કોઈ પણ વિસ્તારમાં રેતી જોવા મળતી હોય છે. આપણે અહીંયા જે પણ વનસ્પતિની વાત કરવાના છીએ તે એ જલોદભીદ હોઈ શકે છે, મરુદભીદ હોઈ શકે છે, અને શુષ્કોદભીદ પણ હોઈ શકે છે. આ એના સ્વરૂપની વાત થઈ ગઈ. હજી આપણે એની એક વધારે વાત કરવી હોય એ આપણે એના નિવાસસ્થાનને, હમણાં જ આપણે જે કહ્યું એ રીતે, તો નિવાસસ્થાનને આધારે તો જલજ, સ્થલજ કે મરુનિવાસી, અને હજી એક પરરોહી. આ એક એવું નિવાસસ્થાન છે કે જેમાં એ વનસ્પતિ જમીન પર નથી ઉગતી, પણ અન્ય કોઈ યજમાનના વૃક્ષની અંદર, એટલે કે એના કોઈ વૃક્ષના પ્રકાંડની શાખા કે થડમાં આપણે જેને કહીએ ને એમાં પણ ઉગે. તો એનું નિવાસસ્થાન જમીન પણ નહીં, પર્વત પણ નહીં, પાણી પણ નહીં, હવામાં પણ નહીં, પણ અન્ય વનસ્પતિ, યજમાન વનસ્પતિના શરીર ઉપર ઉગે. તો એને પરરોહી વનસ્પતિ. સરસ મજાનું આપણે આમાં ભણવાના છીએ પરરોહી વનસ્પતિ. ઓર્કિડ નામની વનસ્પતિ એ આનું ઉદાહરણ છે. આગળ આપણે એની આકૃતિ વગેરે બધું ડિટેલમાં જોઈશું. તો આ રીતે એ અલગ અલગ વિવિધતાઓ ધરાવે છે. સપુષ્પી વનસ્પતિઓમાં આટલી આટલી વિવિધતા છે, કદમાં, વયમાં, સ્વરૂપમાં, નિવાસમાં વગેરેમાં. હવે આપણે જોઈએ એની દેહ રચના, એટલે કે છોડ લાક્ષણિક સપુષ્પી વનસ્પતિ જે છે તો એની દેહ રચના કઈ રીતની છે, અને દેહ રચના જોયા પછી આપણે તેના એક એક અંગો વિશેની વાત કરીશું, એક એક ભાગ વિશે ડિટેલમાં જોઈશું.
તો લાક્ષણિક છોડની આપણે વાત કરી રહ્યા છીએ. અહીંયા લાક્ષણિક છોડના મુખ્ય બે ભાગ છે, એક ભૂમિગત ભાગ જે જમીનની અંદર છે અને બીજો જે હવામાં જોવા મળે છે, એટલે કે ઉર્ધ્વગામી ભાગ જે જમીનની બહાર છે. હવાઈ અંગો અને ભૂમિગત અંગો એવા બે મુખ્ય અંગોમાં સામાન્ય રીતે, હંમેશા હું આ શબ્દ વાપરીશ સામાન્ય રીતે, કારણ કે અહીંયા અસામાન્ય ઘણું બધું થવાનું છે. તો સામાન્ય રીતે એવું હોય છે કે મૂળતંત્ર જે છે એ જમીનની અંદર જોવા મળે અને પ્રરોહ તંત્ર છે એ જમીનની બહાર જોવા મળતું હોય છે. આમાં ક્યારેક અપવાદ આવી શકશે, પણ સામાન્ય રીતે આપણે આ રીતે જોઈએ. મૂળતંત્ર વિશે આપણે હવે અલગથી વાત કરવાની જ છે. તો મૂળતંત્ર એમાં મુખ્ય પ્રાથમિક મૂળ હોય છે ભ્રૂણમૂળ. એટલા માટે ભ્રૂણમૂળ કે એનો નીકળવા માટેનો, એટલે કે એનો ઉગવા માટેનો વિસ્તાર બહુ ચોક્કસ છે. તો એ મૂળતંત્રનું પહેલું મૂળ પ્રાથમિક મૂળ અથવા તો ભ્રૂણમૂળ, અને એવી જ રીતે આ એનો જે જમીનથી ઉપરનો વિસ્તાર છે જે પ્રરોહ તંત્ર છે, જેમાં પ્રકાંડ, પર્ણ, આ ઉપરાંત કલિકાઓ, ઉપર હોય તો અગ્રકલિકા અને બાજુમાં હોય, કક્ષમાં હોય તો કક્ષકલિકા અહીંયા બતાવેલી છે. એવી જ રીતે દરેક શાખા, તો શાખાની પણ પોતાની એક ચોક્કસ અગ્રકલિકા છે. અને પર્ણ, તો પર્ણના પણ આપણે એકલા પર્ણ વિશેની પૂરી ડિટેલ આપણે જોવાના છીએ. તો પર્ણ ફલક શું છે, પર્ણ દંડ શું છે, પછી પર્ણ જે છે એની બાજુમાં નાના ઉપપર્ણ વગેરે, તો આ બધી વાત આપણે ત્યારે જોવાના છીએ. દરેક અંગની ડિટેલ છે આપણા આ પ્રકરણમાં. તો અહીંયા તમે હવે આના મુખ્ય ભાગો વિશે જોઈ શક્યા છો. તમને કદાચ આની આકૃતિ પણ દોરવાની કે તો તમે એક લાક્ષણિક છોડ તો એની આકૃતિ સારામાં સારી રીતે દોરી શકો, અને લાક્ષણિક છોડ જે છે તેના મુખ્ય વિસ્તારો આપણે જોઈએ તો એનો પહેલો વિસ્તાર જે છે એ છે પ્રરોહ, અને બીજો વિસ્તાર છે એ છે એનું મૂળતંત્ર. બધા જ ભાગો તમને ક્લિયર થઈ ગયા હોય તો હવે આપણે એના એક એક અંગ વિશેની વાતો કરીશું, અને દરેક અંગ એનો ઉદ્ભવ, એની રચના એટલે એનું સ્વરૂપ, જો તેમાં કોઈ વિશેષ લક્ષણ કે પ્રકાર હોય તો તે પણ આપણે જોવાના રહેશે, એનું સામાન્ય કાર્ય અને પછી વિશિષ્ટ કાર્ય, આટલા આટલા મુદ્દાઓ આપણે દરેક અંગ વિશે લેવાના છે. આપણે આવા ત્રણ અંગ આ પ્રકરણમાં ભણી રહ્યા છીએ, મૂળ, પ્રકાંડ અને પર્ણ.